Hello friends, welcome to our lecture series. I am Prakash Virja and now the start of question number 13. Center of mass. मतलब કે કોઈ પદાર્થ કે કોઈ સિસ્ટમનું જે સેન્ટર ઓફ માસ આપણે શું કહીએ કે કોઈ કેન્દ્રમાં લાગતું બળ, કેન્દ્રમાં કેટલું બળ છે, દળ, કેન્દ્રમાં લાગતું દળ છે, તો એ આપણે શોધવાનું છે. સેન્ટર ઓફ માસ મતલબ કે કેન્દ્રમાં લાગતું દળ. તો ડેફિનેશન સૌપ્રથમ આપણે જોઈએ તો સેન્ટર ઓફ માસ ઓફ અ બોડી ઓર અ સિસ્ટમ, કે સેન્ટર ઓફ માસ કેને કહેવાય? કોઈ પદાર્થ છે, કોઈ સિસ્ટમ છે. ઓફ બોડીઝ કેન બી ડિફાઇન્ડ એઝ અ પોઈન્ટ એટ વિચ ધ એન્ટાયર માસ, કે એક એવું પોઈન્ટ છે કે એન્ટાયર માસ એટલે કે કુલ માસનો જે સરેરાશ માસ કે સરવાળો હોય ત્યાં સૌથી વધારે મતલબ કે બંને બાજુ ઇક્વલ લાગતું હોય કે બધી બાજુ ઇક્વલ માસ હોય, તો એવા પોઈન્ટને શું કહેવાય છે? સેન્ટર ઓફ માસ તરીકે આપણે વ્યાખ્યાયિત કરી શકીએ. ધ સેન્ટર ઓફ માસ ઓફ બોડી ઓર સિસ્ટમ ઓફ બોડીઝ કેન બી ડિફાઇન્ડ એઝ અ પોઈન્ટ એટ વિચ ધ એન્ટાયર માસ ઓફ અ બોડી ઓર અ સિસ્ટમ ઓફ બોડીઝ ઇઝ સપોઝડ ટુ બી કોન્સન્ટ્રેટ, કે કોઈ પદાર્થ કે કોઈ સિસ્ટમ છે એ પોઈન્ટ પાસે સ્થિર કે બધી બાજુએથી સરખું દળ હોય, તો એવા પોઈન્ટને આપણે શું કહેવાનું છે? સેન્ટર ઓફ માસ કહેવાનું છે. કોન્સન્ટ્રેટ મતલબ કે સ્થિર રહી શકે, ક્યાંથી હલી શકે નહીં. દાખલા તરીકે આપણે ભૌતિક તુલા લઈશ કે જે સેન્ટરમાં આપણે જે હાથ વડે ચાલીશ એ પોઈન્ટને શું કહેવાય? ભૌતિક તુલાનું સેન્ટર ઓફ માસ કહેવાય. મતલબ કે અહીંયા છે બંને બાજુ દળ કેવા હોય છે? ઇક્વલ હોય છે. તો સેન્ટર ઓફ માસ ઓફ બોડી માટે હવે આપણે જે કોઈ સેન્ટર ઓફ માસ છે કે ટુ પાર્ટિકલ માટેનું લેવાનું છે કે કોઈ પણ બે પાર્ટિકલ છે એની વચ્ચે સેન્ટર ઓફ માસ કઈ જગ્યાએ હોય છે એ આપણે જોવાનું, ઇક્વેશન શોધવાનું છે. તો ક્વેશ્ચન અહીં અંદર જ છે, અલગથી પણ પૂછી શકે. સેન્ટર ઓફ માસ ઓફ ટુ પાર્ટિકલ સિસ્ટમ જણાવો, તો 3 માર્ક માટે પૂછી શકે. તો ટુ પાર્ટિકલ માટેનું સેન્ટર ઓફ માસ લેશું અને પછી આવશે એન પાર્ટિકલ માટેનું. તો કે લેટ us take a simple example to locate center of mass of two particles of masses m1 and m2. કે આપણે આ સિસ્ટમ માટે જોવા માટેના આપણે કોઈ પણ બે ઉદાહરણ લઈએ કે કોઈ પણ બે પાર્ટિકલના માસ છે અનુક્રમે m1 અને m2 છે, રિસ્પેક્ટિવલી એન્ડ સેપરેટેડ બાય અ ડિસ્ટન્સ d, કે તે બે વચ્ચેનું અંતર કેટલું છે? d જેટલું અંતર છે. તો આ અહીંયા ફિગર દોરેલી છે. કોઈ પણ બે પદાર્થ લીધા છે કે એક O અને એક P નામના બોડીઝ છે, મતલબ કે પદાર્થ છે. એકનું ઓનું છે માસ m1 અને પીનું છે માસ m2. બંને વચ્ચેનું અંતર કેટલું છે? d છે. હવે સપોઝ આપણે ધારી લઈએ કે અહીંયા શું છે? સેન્ટર ઓફ માસ છે. ઓકે, જે એરો માર્યો છે C એ શું છે? સેન્ટર ઓફ માસ છે. ઓકે, તો હવે સેન્ટર ઓફ માસ સપોઝ અહીંયા લાગે છે કે આ બિંદુ પાસે સેન્ટર ઓફ માસ છે, તો આપણે અહીંયા શોધવાનું છે. તો કેટલું હશે? લેટ અસ ટેક m1 એટ ઓરિજિનલ એન્ડ એક્સિસ x એક્સિસ ઓન ધ લાઇન જોઈનિંગ બોથ ધ પાર્ટિકલ. કે હવે માસ m1 છે એ x અક્ષ ઉપર છે, m1 અને m2 બંને. તો સપોઝ આપણે 1 ડાયમેન્શનમાં ધારીએ કે 1 ડાયમેન્શનમાં છે એ દળ છે, એટલે કે x એક્સિસ લેવાનું છે. ઓન ધ લાઇન જોઈનિંગ બોથ ધ પાર્ટિકલ, એટલે બંને પાર્ટિકલને જોડવા માટે નેક્સ્ટ ડાયરેક્શન લીધી છે. The coordinates of m1 and m2 will be 0 0 0 and d 0 0. કે પહેલાંનું આપણે સપોઝ ઉદ્ગમ બિંદુથી આપણે લઈએ કે અહીં 3 ડાયમેન્શન માટેના અક્ષ દોરી કે y એક્સિસ, પછી આ છે x એક્સિસ અને આ લઈએ છીએ આપણે z એક્સિસ. ઓકે, તો m1ના કોર્ડિનેટ ક્યાં થશે? કે 0 0 0, ત્રણેય કોર્ડિનેટ ઉગમ બિંદુ ઉપર હોવાથી 0 0 થશે. પછી m2 માસ છે, એનું અંતર કેટલું? d અંતરે છે, તો x અંતર માટેનો કોર્ડિનેટ d, y તો 0 છે અને z પણ 0 છે, તો એના કોર્ડિનેટ ક્યાં થશે? d 0 0 અને આના છે 0 0 0. As shown in figure, suppose the center of mass of C of the system is at a distance r from the original. કે જે ઓરિજિનલ ઉગમ બિંદુથી અંતર છે સેન્ટર ઓફ માસનું કેટલું છે? કેપિટલ R જેટલા અંતરે આપણે સપોઝ ધારી લઈએ કે સેન્ટર ઓફ માસ છે અહીંયા છે, કે જે બંને બાજુથી દળ કેવા થશે? સરખા થાય એવું આપણે સપોઝ માની લઈએ. કે ધેરફોર સેન્ટર ઓફ માસ r, ડિસ્ટન્સ કેટલા છે? આ ડિસ્ટન્સ છે, તો r ઇઝ ઇક્વલ ટુ સબમેશન ઓફ i mi ri અપોન m. mi ri એટલે સરવાળો લેવાનો છે
એમ એટલે દળનો, આર એટલે એનો ડિસ્ટન્સનો, અને નીચે આવશે ટોટલ ઓફ માસ એમ. ઇક્વેશન નંબર 1. અનધર પાર્ટિકલ ઓફ માસ m2 is only in the x direction, so equation number 1 can be written. તો આપણે આ ડિસ્ટન્સનું શું લઈશું, આરની જગ્યાએ એક્સ ડાયરેક્શનમાં હોવાથી એમાં એક્સઆઈ અપોન એમ ઇક્વેશન નંબર 2 છે. નાવ સમેશન ઓફ એમાં એક્સઆઈ ઇઝ ઇક્વલ ટુ m1 0, મતલબ કે 0 એક્સ ડાયરેક્શનમાં કેટલું છે, 0 અંતર છે, અને માસ m2 છે કેટલા અંતરે છે, d અંતરે છે, તો m1 ઇન્ટુ 0 પ્લસ m2 ઇન્ટુ d, તો આ જે 0 થઈ જશે, મતલબ કે 0 પોઝિશન છે એટલે 0 અને m2 d, તો આખું સેન્ટર ઓફ માસ માટેનું શું થશે, m2 ઇન્ટુ d. The total mass of the system is m1 plus m2 is equal to capital M. So substituting this value in equation number 2, we have equation number 2 માં આપણે મૂકી દો તો કે r તો કોર્ડિનેટ શું થશે, m2d સબમેશન આપણે લીધું છું એમાં xi, પણ m1 એ તો 0 થઈ ગયું, મતલબ કે પોઝિશન છે એ 0 છે, એટલે એનું દળ અને સ્થાનાંતર બંનેનું આપણે વેગમાન લઈ તો 0 થશે, માત્ર વધ્યું છે m2d, તો m2d અપોન m1 પ્લસ m2. એઝ એક્સ વાય ડાયરેક્ટ કોર્ડિનેટ આર 0 વી કેન રાઇટ, હવે કોર્ડિનેટ સાથે આપણે લેવું હોય તો શું થશે, r ઇઝ ઇક્વલ ટુ m2d અપોન m1 પ્લસ m2, એક્સ કોર્ડિનેટ પછી વાય કોર્ડિનેટ 0 અને ઝેડ કોર્ડિનેટ 0, ઇક્વેશન નંબર 3 છે. તો આ કોર્ડિનેટ માટેનું સેન્ટર ઓફ માસનું ઇક્વેશન આપણને મળી ગયું છે. ઇક્વેશન 3 indicated that the center of mass this system is located at a distance. તો r is equal to m2d upon m1 plus m2 in the x direction. હવે સપોઝ આપણે y ડાયરેક્શનમાં લઈ તો x ડાયરેક્શનનું 0 z ડાયરેક્શનનું 0, તો શું મળશે, માત્ર m2d m1 પ્લસ m2 ઇન y ડાયરેક્શન. હવે જે ડાયરેક્શનમાં લઈ તો x0 y0, z ડાયરેક્શનમાં શું મળશે, m2d m1 પ્લસ m2 z ડાયરેક્શન. તો આ રીતે આપણે અલગ અલગ ડાયરેક્શનના હવે લેવાના છે કે અનંત પાર્ટિકલો છે, અનંત ત્રણેય ડાયરેક્શનમાં ફેલાયેલા છે, તો એનું સેન્ટર ઓફ માસ શોધવું તો આપણા નેક્સ્ટ ક્વેશ્ચનમાં લેવાનું છે. તો સેન્ટર ઓફ માસ લાઇઝ ઓન ધ પોઝિશન ઓફ ધ પાર્ટિકલ ઓફ હેવિયર માસ, કે હેવિયર માસ માટે હોય તો આપણે આ ઇક્વેશનમાં એની કિંમતો મૂકીને એનું અંતરની કિંમત મૂકીને આપણે સેન્ટર ઓફ માસ શોધી શકીએ છીએ. હવે નાવ ક્વેશ્ચન નંબર 18 કે સેન્ટર ઓફ માસ ઓફ અ સિસ્ટમ ઓફ n પાર્ટિકલ, ઓલા આપણે 2 પાર્ટિકલ માટેનું હતું કે r ઇઝ ઇક્વલ ટુ m2d m1 પ્લસ m2, એ 2 પાર્ટિકલ માટેનું હતું. હવે આપણે n એટલે કે અનંત પાર્ટિકલ માટેનું જોવાનું છે સેન્ટર ઓફ માસ. સપોઝ ધ સિસ્ટમ કન્સિસ્ટ ઓફ n પાર્ટિકલ હેવિંગ માસ m1 m2 m3 m4 એમ અનંત લગીને mn લગીના જે અનંત પાર્ટિકલો છે એના અનુક્રમે માસ આપેલા છે m1 m2 m3 m4 એમ અનંત લગી mn લગી. હુઝ પોઝિશન વેક્ટર, કે કોઈ ઉગમ બિંદુ આપણે ધારી લે ત્યાંથી બધાના અંતર અનુક્રમે શું છે, r1 r2 r3 r4 એમ અનંત લગી rn લગીના અંતરો આપેલા છે. ઓલામાં d હતું, આમાં આપણે r લીધા છે. The center of mass of the system having position vector r is given by, હવે આપણે r ના અનુસારે આપણે ઇક્વેશન લઈ સેન્ટર ઓફ માસનું, તો r ઇઝ ઇક્વલ ટુ પહેલાં પાર્ટિકલ માટેનું m1 વેક્ટર r1 પ્લસ m2 r2 પ્લસ m3 r3 એમ અનંત લગી mn rn લગી છે, અને નીચે ટોટલ માસ m1 m2 એમ અનંત લગી mn લગી. તો આપણે સબમેશન સ્વરૂપે લઈએ તો r ઇઝ ઇક્વલ ટુ સબમેશન ઓફ 1 to n પાર્ટિકલ mi ri, બધા એમનો સરવાળો એટલે i સ્વરૂપે ને બધા આરનો સરવાળો r સ્વરૂપે, નીચે ટોટલ માસ ઓફ કેપિટલ M. તો સબમેશન 1 to ઇન્ફિનિટિવ mi અપોન m, વેર m ઇઝ અ ટોટલ માસ ઓફ ધ સિસ્ટમ, કે કુલ દળ છે આખા સિસ્ટમનું, જેટલા પાર્ટિકલ છે બધાનો દળનો સરવાળો કેટલો છે, m જેટલો છે. નાવ x y અને z ડાયરેક્શન ધ કોર્ડિનેટ્સ ઓફ ધ સેન્ટર ઓફ માસ વીઓ, અને અનુક્રમે x y અને z ડાયરેક્શનમાં માટે લઈ કે જેટલા x ડાયરેક્શનમાં છે એ બધાનો સરવાળો, પછી જેટલા y ડાયરેક્શનમાં છે એ બધાનો સરવાળો, અને જેટલા z ડાયરેક્શનમાં છે એ બધાનો સરવાળો. તો x ઇઝ ઇક્વલ ટુ m1 x1 પ્લસ m2 x2 પ્લસ m3 x3 એમ અનંત લગી mn xn અપોન m1 પ્લસ m2 પ્લસ m3 ઇન્ટુ mn લગી. તો આ રીતે બધાનો સરવાળો આવી ગયો માસનો, અને નીચે ઉપર માસ ઇન્ટુ પોઝિશન વેક્ટર આપણે લેવાના છે. તો આપણે એનો સરવાળો કરી સબમેશન કરીએ તો શું થાય, 1 to n પાર્ટિકલ mi xi ટોટલ m છે, કુલ માસનો સરવાળો. એક્સ માટેનો હતો તો એક્સ આઈ લીધું છે. હવે વાય ડાયરેક્શન માટે લઈ તો m1 y1 m2 y2 પ્લસ m3 y3 એમ ઇન્ફિનિટી લગીનું mn એ y અપોન m1 m2 m3 પ્લસ ઇન ઇન્ફિનિટિવ mn લગી. તો સબમેશન લઈ લઈએ 1 to n પાર્ટિકલ mi yi અપોન કેપિટલ M.
એ રીતે ઝેડ ડાયરેક્શન માટે m1z1 પ્લસ m2z2 પ્લસ m3z3 એમ ઇન્ફિનિટી લગી mn zn અપોન m1 m2 m3 પ્લસ ઇન્ફિનિટી લગીને mn લગી. તો ઉપર સબમેશન લઈ લ્યો 1 ટુ ઇન્ફિનિટી પાર્ટિકલ અથવા n પાર્ટિકલ mi zi અપોન m. તો આ રીતે ત્રણ ડાયરેક્શનનું મળી ગયું mi xi અપોન m, mi y અપોન m અને mi zi અપોન m. For a rigid body, the particles are vector close to each other. હવે આપણે બધા પાર્ટિકલના એક વેક્ટર સ્વરૂપે લખવાના છે. Hence the medium becomes continuous and summation can be changed to integration. હવે આપણે x ને માત્ર લેવાના છે. તો x is equal to 1 upon m summation of x into dm. એટલે કે બધાય પોઝિશનનું ઇન્ટિગ્રેશન અને બધાય માસનું ઇન્ટિગ્રેશન. એ રીતે વાય ડાયરેક્શન માટે શું થાય 1 upon ટોટલ માસ એ તો ઇક્વલ જ રહેવાનું છે y into dm અને z ઇઝ ઇક્વલ ટુ 1 upon m z into dm. તો આ રીતે ત્રણેયના ઇન્ટિગ્રેશન માટેના કોઈ પણ પાર્ટિકલ માટેનું સેન્ટર ઓફ માસ શોધી શકાય. તો વેક્ટર એક્સપ્રેશન ઇક્વિવેલન્ટ ટુ ધીસ થ્રી સ્કેલર એક્સપ્રેશન ઇઝ. હવે ત્રણેયના સ્કેલર છે એના આપણે એક ઇક્વેશનમાં લખવા હોય તો શું લખીએ r વેક્ટર ઇઝ ઇક્વલ ટુ 1 upon m ઇન્ટિગ્રેશન ઓફ r વેક્ટર ઇન્ટુ dm. રેડી? ત્રણ વેક્ટરને આપણે સદિશ સ્વરૂપે સ્કેલરની વેક્ટરમાં કન્વર્ટ કરીને લખી નાખ્યા છે. તો આ ઇક્વેશન યાદ રાખજો, સ્કેલર ઇન્ટુ કન્વર્ટ વેક્ટરમાં. ઓકે, તો આ છે આપણે વેક્ટર માટેનું ઇક્વેશન. r વેક્ટર ઇઝ ઇક્વલ ટુ 1 upon m r વેક્ટર સ્મોલ ઇન્ટુ dm ટોટલ માસ. From the above equation, it clear that the center of mass depend upon the masses of the particle and the position of particle relative to one another. આ ઇક્વેશન છે કોઈ પણ બે સ્મોલ પાર્ટિકલ માટેનું લેવું હોય તો એનું આપણે સેન્ટર ઓફ માસ શોધવું હોય તો 1 upon m ટોટલ માસ પહેલાં લેવું પડશે આખી સિસ્ટમનું, અને આર વેક્ટર કે કયા પાર્ટિકલ ઉગમ બિંદુથી કયા પાર્ટિકલ વચ્ચેનું સેન્ટર ઓફ માસ શોધવાનું છે, એ બે વચ્ચેનું અંતર અને એ બે વચ્ચેનો માસનો સરવાળો આપણે. તો આ ઇક્વેશનથી આપણે કોઈ પણ બે કે બે કરતાં વધારે કે n પાર્ટિકલ માટેનું જે છે એ આપણે સેન્ટર ઓફ માસ શોધી શકીએ છીએ. તો આજના આ ક્વેશ્ચનમાં આ લેક્ચરમાં આપણે બે ક્વેશ્ચનો જોયા કે સેન્ટર ઓફ માસ છે ટુ પાર્ટિકલ માટેનું જે ઇક્વેશન હતું r ઇઝ ઇક્વલ ટુ m2d અપોન m1 પ્લસ m2. એ જ રીતે આપણે r જે જોયું તો m1r1 m2r2 પ્લસ mnrn m1 m2 ઇન્ટુ પ્લસ mn. ઓકે, તો આ રીતે સબમેશન માટેનું અનંત પાર્ટિકલ માટેનું શું થઈ જાય સબમેશન ઓફ 1 to n mirn અપોન m. વેક્ટર સ્વરૂપે ઇક્વેશન કહે તો શું થાય r વેક્ટર ઇઝ ઇક્વલ ટુ 1 upon m r વેક્ટર ઇન્ટુ dm. તો આ રીતે આપણે અનંત પાર્ટિકલ માટેનું સેન્ટર ઓફ માસ જોયું. બે પાર્ટિકલ માટેનું અને અનંત પાર્ટિકલ માટેનું સેન્ટર ઓફ માસના આજે ઇક્વેશનો જોયા. હવે આગળ છે કલિઝન અથડામણ, જે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.